મારા ડુંગરો રે વાલો એ કડવા દાદાને જેટલા માનતા હોય એક જ વાર હું કહીશ કે કડવા દાદાને માનતા હોય તો અહીં માંડવા હેઠ લઈ આવે અને જેટલા કડવા દાદાને ન માનતા હોય ને એ રોડ પીડ્યો છે વ્યા જવાની છૂટ છે તમને જાઓ ઝીણકુડી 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 ગારડી રે રમે રમે ઓરે બેલા કેલાના થોડા ને લાવે રે ગારડી રે કેલાના થોડા ને લાવે બોલા બોલા ખી આવી રે મારી ખેલા રાઠોડ ને રે લાવે આજી હો એ ધુનાલા હો એ આ રાઠોડ નો કોનો નાનો એવો છોકરો છે આવી આવી ભાઈ આ વડી હા એ છટા બેહો હા 5 વર્ષનો છોકરો ધૂણે આ ગવ્યા જાવ એટલે આ ગવ્યા જાવ હા આવી આવી ભાઈ એ વન રાતે વનમાં નાચા અઘોરી વનમાં જાવું જગમાલ અઘોર વનમાં જાવું જગમાલ અને વધારે મારે કાંઈ કહેવું નથી આ બધા તમામ બેઠા અમે સ્ટેજ ઉપર બેઠા ઈ આવી ગયા તમ તારે બધા આવી ગયા આ બે છોકરાએ કેમ કર્યું હશે ક્યાંથી રૂપિયા લાવ્યા હશે ને શું કર્યું હશે ને એનું મન જાણતું હશે ને એની માને ખબર છે એટલે આપણે શાંતિથી કાર્યક્રમ ન કરીએ કે શિવાભાઈ આપણે રૂપિયા નથી દેવા દેવાનું ચામુંડા માત કી ખોડિયાર માત કી વાનવટી માત કી કેલા રાઠોડ મારી સામે ગટા બે હતો મજા આવે આ મગવાણાના પીપળી થી ફુવા આવ્યા છે પડવાની લાવ મારા વીર ખેતલા રે હે
મકવાણા ના વાલા વિહાવરે કદાચ મારી મેલડીનું ભજન કર્યું હોય, મારી શામુંડાનું ભજન કર્યું હોય, મારી મકવાણાની પેઢીએમાં અને ભલામણા કદાચ જો પીપળીની જગ્યાની માથે આજ કદાચ જો આવીને ઊભી નો રહી જાઉં ને તેથી મને મકવાણાની પેઢીએ કોઈ ઓળખે નહીં બા, પેઢીએ કોઈ ઓળખે નહીં બા. પણ મારા લાલ હે દોલાલ હે બોસણ ના ઓઠના જીવી શિવતાનો સાનૈયો બની જાવ ને ભલામણા કદાચો મર્યાનો કાંધિયો નો બની જાવ ને તેથી મને મકવાણાની પેઢીએ ભલામણા કોઈ ઓળખે નહીં બા. ભાગો તે વાલું નહીં તો આ ભાગ્યો જાય રે પાછળ ચામુંડા પડ કરા થાય રે. ભાગો તે વાલું નહીં તો આ ભાગ્યો જાય રે પાછળ ચામુંડા પડ કરા થાય રે. આ મારી મકવાણાની દેવી હા મુંડા પાછળ છાય મુંડા જાય રે મુંડા પાછળ છાય મુંડા જાય રે. રાતડિયા રણા મારો લાય જાય રે આ મારી મેવડી હા, આ મારી મેવડી હા. અરે મારી ભગવાનની દેવી આવી રે મારી મેલડી રમવાને આવે આવે. કળના હુર ધન યા મકવાણના કળના હુર ધન રમે. લડતા લડતા આયા મારા હીરખે કનિયા રાજા રાજા રાજા. અમારો વીર ખેતલો હા આ મારી આયુનો આજીવન હા.
જેહો મારી જહદરના શોખની મારી પીપળા વાળી બેરડી હોય બા ક્યારેક જહદરના શોખમાં જાયો તો ખરા ભલામણા બસ સ્ટેન્ડની બાજુમાં નદી છે અને નદીની માલિપા ઘટાઘોરી વડલો છે એ મારી પીપળા વાળી બેરડી કહેવાય બા વળી હા તેથી શું કેવા લાગે હે મનાવું ગમના રથ રોચા રે રમણા રમજો રે બો હે મનાવું ગમના રથ રોચા રે રમણા રમજો રે માં એ માસ્ટર એ મારા મોઢડે કરે ટહુકા જય જય મેલડી જય મેલડી આ મેળ હા એ કાંઠા એ
પછી રે આ મારી વાળવટી હા આ મારી બપારાની દેવી હાવા ધ્રુવી સ્ટુડિયો હા ધ્રુવી સ્ટુડિયો હા લોટ સજા રે બાય લોટ સજા રે મારા સમદર બાય લોટ સજા રે આપો બાપો તાજી માર અહીંયા કેરો હાર તારા પરસાનો નહીં પાર મને વાટલની જો વધાવીએ મને વાટલની જો વધાવીએ મને વાટલની જો વધાવી માતાજી મારા હૈયા કેરો હાર તારા પરસાનો નહીં પાર એ સાપીડો પીડો સાપીડો પીડો એ રાઠોડના જેટલા મિત્ર મંડળ છે જેટલું મિત્ર મંડળ છે આપણા રાઠોડનું એકવાર ઊભા થઈ જાવ જોઈએ રમવા હા અમારા સાણપી એ આ તો મોજનું છે એ મોજ કરવાની છે આ મારું અર્થાળા હા આ મારું મોટી કુંડળ હા આ મારું મોટી કુંડળ હા
કાઢતો હો હયલી સાબલને મૂન કાઢતો હો મને કરવી છે એક વાર તો હે દાદી મારો જ કહેતા હતા જલડી માની વાત માંડતા હતા મોજ જ કરી લેવી છે મને લઈ જા મને લઈ જા મને લઈ જા લઈ જા લઈ જા લઈ જા માના મોઢડાની માત માના મરજાનો નહીં માતાજી મારા મેલડીમાં મારા હૈડા કેરો તારા મરજાનો નહીં આય મેલડીમાં દુશ્મન ત્યારે હારી જાય મારી મેલડી છે રખવાળી મારો વાળનો વાકો થાય હા મેલડી હા મેલડી હા મેલડી હા હા મેલડી હા મેલડી હા મેલડી હા દુશ્મન ત્યારે હારી જાય રાહ જોઈને બેઠા દુશ્મન ત્યારે હારી જાય હરી ચામુંડ સેવટ વાળી મારો બાળનો વાંકો થાય જગદીશભાઈ રાઠોડ હા આખીભાઈ હા દુશ્મન ત્યારે હારી જાય રાહ જોઈને બેઠા દુશ્મન ત્યારે હારી જાય મારી મેલડી સેવટ વાળી રાઠોડનો વાળનો વાંકો થાય રાઠોડ હાલને મોગલ ભોલને મોગલ હાલને મોગલ ભોલને મોગલ કરગડાને કઈ તૈયારી કરવડે માયાવો ને હાલને મોગલ ભોલને મોગલ ये मारो राठौड़ ये Yeah.
હું ધર્મ બેઠું હાઈવા અને મારી મહાણી કદાચ રાજ્ય 12 વાગ્યાનો સમય થયો હોય અને મેલા મહાણિયાની માલિપા કદાચ જો મારો ભૂવો આલોટીને પાછો આવે અને ભલામણા એક વાળ વાકો થવા દઉં ને તો મારી મહાણીના ભૂવા નો હોયવા મહાણીના ભૂવા નો હોયવા ભલા માણસો દુનિયામાં ભલા માણસો જીવે ત્યાં સુધી મારા હંગરે પણ મર્યા પછી કદાચ હું મહણિયામાં તમારા મરદા હાંસવીને બેહી નો રહું ને તો હું મહણી મેલડી નહીં માં મહણી મેલડી નહીં માં અરે મને પાટા ઘેટા સણે બોકડા તને પાટા ઘેટા સણે બોકડા પાડા ઘેટા સડે બોકડા તને પાડા ઘેટા સડે બોકડા તને મીરે લાવ્યા હવે મહાણીને લાવે કલના હુરજન મસાણીને લાવે આવી આ મારી અઢિયા ખરી હક અમારો દાદા લાખા ડોહાનો પાસા ખરીયો હા રમવાને આવે અરે મારા સાધના ના દેવતા આવ્યા રે એના સાધના ના દેવતા ને રમે આ મારો ઘરડિયો સાધના કરો એની સાધના કરો રે સાદા સાદા દેવની રે સાધના કરે રે અરે મારો આજેજી દેવતા આવ્યો રે આજે વાઢાળી રમવાને આવે અમારું ભૈયા એ ભૈયા
મારો પાંચ આખડીઓ બાપ હે કદાચ મારા દાદા ખીમા બાબરિયાનો હોય કાળી સૌદસની સાંજલો હોય અને કદાચ કેડીએથી મેડીએ ન લાવે ને ભલામણા તો મારો ભાઈડો ઓળો મળ્યો ન મળ્યો થાય બાપા હે એવા વાવા મારો કડાયલ મોરલો એવા વાવા મારો નાગેરી મોરલો એવા વાવા મારો વાળાકી મોરલો એ માઢિયા ગામમાં બોલે રે મોરલો અઢી તે આખરી રમાઈ એ કમલેશ રાઠોડ એ આ તારી ડાકરી હા આ તબલા હવે તારા માટે એ રાઠોડ એ મેં તો વાડામાં ભાંગ્યો રવિ બાબરિયા તારા માટે હવે તારા માટે બોલે રે રમવા આવ્યો જય ગિરનારી મોલે આવ્યો મારા મોલે આવ્યો રે સુકા પીવે જો યલ્લા ખાઈ જાય ગાવી બાબે યલ્લા ખાઈ જાય ગાવી દો ગિરનારી બાવો લો યલ્લા જગાવ્યો બાબે યલ્લા જગાવ્યો જો ગિરનારી ગિરનારી બોલે બાવો ગિરનારી બોલે જો આ તારી કમાણી આ બાવો શીખી વાળો જો ગિરનારી બોલે બાવો ગિરનારી બોલે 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 માસ્ટર હા
કહેવાય. મારા દુધા રાઠોડો ભઈયો હાયવા એ આટલા રાઠોડ બેઠા એમાં કોઈ સાવણ હામી નજર નો માંડે અને કદાચ મારો દસનામી મારા દુધા રાઠોડ નો એકવાર હાથ કાઢીને આંકલો નો મારે ને તો મારો હનુમાન નો હાયવા મારો હનુમાન નો હાયવા નો રોવે હનુમાન છોડબેન એક નો રોવે હનુમાન સમરી લે બજરંગી રે હનુમાન હો અજરી ના જાય હનુમાન બળવંતા જો આવ
અજની ના જાય હનુમાન બળવંત જો અજની ના જાય હનુમાન બળવંત જો મારો કાંડો ખેલો રે હનુમાન સમરું બજરંગી જય બાલાજી જય બાલાજી મારો કાંડો ખેલો રે હનુમાન સમરી લે બજરંગી રે જય જય કરવા દાદા અમારા કરવા દાદા હવા કલાક થઈ વગાડવા વાળા થાકે મેં તો નહીં પણ જો કદાચ મારા બાપાએ તને ખોબથી મુઠ્ઠી પડકો સંભાળ્યો હોય સતયુગમાં ખવડાવ્યું હોય હળહળ કળજુગની માઇલમાં જો કદાચ હિસાબ આપતા પાછી પડી જાય ને તો જગતની માઇલમાં મારી મેલડીની વાતો રહી જાય બાપા વાડા કર્યા પણ મારી તારી વાગરણ ને વ્યાધી ની મરી જીવી જોઈ લેજો મિત્રો દેવીઓ કોની કહેવાય સૌ પ્રથમ દેવી કોને મળી બાબા આજે આપણી બાજુમાં જે ભાઈ બેનજો વગાડી રહ્યા છે ને દેવી પુત્ર છે કોઈ પણ સમાજની તોસડાઈ ન કરાય રૂપિયા વાળા હોય મેડી માથે રહેતા હોય ફોર વ્હીલ માં ફરતા હોય 108 ગાડી એના ઘરે આવે પણ મારા દેવી પૂજક ના ઘરે 108 ગાડી ન હોય બાપા મારી પારકરી મેલડી બેઠી છે બાપ આ તારી મોટી કુંડળની જગ્યા તો નહીં અહીંથી કદાચ સુરત સુધી ઉયો જા અને કડવો કાંટો તને વાગવા દઉં તો ભલા મારા મારા નામની હાંસી થાય હો મણી મારા કાકા ખુટા મારા કટમ ખુટા મણી મોહાળ માં જાવ તો મારો મોહાળ ખૂટે મારી દેવી
ગણિયાનો મારો કમલાનો કોઈ ધણી બને નહીં મારી દેવી મારા ઘટડા માંથી તું ઘણી મારી હું લોભી કામી લાલચું મારી દેવી મારી પાપથી ભર્યો ભરપૂર લાવી શની મારી દેવી એ મારા દાદા કડવાની દેવી કોઈ મહેલ વાંધાથી વળ નહીં પણ જે અહીંયા ભૂવા બેઠા હોય કોઈ ભૂવાના ખટડાની માલપા મારી વાઘરિયા વેરાગની મેલડી રમતી હોય અને કદાચ કાસું જનાવર મૂકો બાપ અને એમ કદાચ તમારું કારણ જો કદાચ કાશે કાસા બોકડા ગળી જાવ એમ જો કદાચ તમારું કારણ પી ન જાવ ને બાપ તો જગતની માલપા મારી મેલડીની વાતો રહી જાય બાપા હે મને બતાવો બતાવો મને મારી ના મારી મેલડી નો એ મારા દાદા કડવાનો મન દુખિયો બતાવો મારી મસ્તી એ કાંતિભાઈ રાઠોડ રે હજી ગઈકાલની ઘટના છે હે કમલેશભાઈ સુરતની માઇલ પર રૂમ લઈને આવ્યા તે કાંઈ નતું ખાલી 2 વાટક્યા લઈને આવ્યા હતા અટાણ તમે સુરત આવો આ દાદાનો પ્રતાપ છે 2 મકાન 4 વ્હીલ બુલેટ ગાડી બાપ હે આ જોવો તો ખરા ધર્મ તમને શું બતાવે છે ક્યાં લાવીને ઉભા રાખે છે બાબા હાલ ને મારા નો ધારાનો મારો આધાર મારા દાદા કડવા મારી મોરે મારી રેજે દાદા મારું જાગતું પીરાણું મારો દાદો કડવો એક દિના વખત ની માલે બાજી મળી પીપડી ની જગ્યા વાલી કરે એ બાપા થોડ આ
પીપળીની જગ્યા માથે મને હવા જગ્યા આપો અને 2.5 ઇંચનો મારો પેટલો બનાવો બાપ. અને કદાચ કોઈ મારો રાઠોડનો દીકરો હોય, કોઈ મારો રાઠોડનો બાળો હોય, વનવગડાની માલિકા ભૂલો પડે અને કદાચ 80 વર્ષનો ભાભો બની અને કદાચ કમલેશ રાઠોડ તારી પેઢીએ મૂકવાનો આવું ને તો મને દાદા કરવાને ખાજે ખોટ લાગી જાય, ખાજે ખોટ લાગી જાય. ભાગે અને ભાગે ઈ દેવની માનતા, એની માનતા નો કરાય મારી ના. જા જા મારા કમલા, તારો એક કડીકો ખવરાય અને કદાચ તારા શ્રેષ્ઠ કડીકાનો હિસાબ ન કરી દઉં ને તો આ જગ્યા માથે મને દાદા કડવાને તાજમ ન કરતો બાપ. દાદા વસ્તી રહી ને એ તો લીમડાના પાન જેવી કડવી હોય, ઘડીક આમેય બોલે ને ઘડીક આમેય બોલે બાબા. પણ તું ઓછો લાવીને ઉભો રહી જા ને તો જગતની માલપા તારા નામનો સાડિયો બંધાય. લને લને મારા દાદા કડવા, આ તારી જગ્યા માથે મારો બસકો, મારો કડિયો લને લને. મારા ભાઈઓ થોડા પાણીના માછલા મળી ખાડી સલકે ડેમ સલકે, મારો દાદો કડવો સમુદ્ર કહેવાય, એ કોઈ દી નો સલકે મારી ના. તારી જગ્યા માટે તારો ઝાપો ભાંગે, તારા ઝાપામાં ભીડ પડે. આ તારી વસતી અગદી વણગોની થવા લાગે. કમલેશભાઈ ઝાપો ભાંગે ને એટલે ઝાપાની મેળમાં ભી પડે અને વસ્તી વણગોની થઈ જાય કે આ તારા બાપની છે ને આ મારા બાપની છે, તું અહીંયા પૂછ ને હું અહીંયા પૂછું બાપે. અને મારો દાદો કડવો કે એમ નહીં, એક માળાના મોતીડા બની જાઓ અને ભલા માણા કદાચ અડીખમ લીમડો ઊભો હોય અને કદાચ મારા રાઠોડને પ્રમાણ જોતું હોય અને એક લીમડાનું પાંદડું સીધવે અને ભલા માણા આખો લીમડો તો હલાવી ન દઉં ને તો મને દાદા કડવાને ખાજે ખોટ લાગી જાય. બતાવો બતાવો મને મારી નાય, મને મારા બાપ દાદા કડવાનો, મને દુખિયો મને બતાવો.
ક્યાં ગયો ક્યાં વયો ગયો ક્યાં જાતો રહ્યો મારો દાદો કડવો મને મળે નહીં. આટલી બધી વસતીમાં મને મારો દાદો મારો બાપ કડવો મને મળે નહીં. રાઠોડમાં તો એવો ઇતિહાસ છે બાપ કે જેને લાલ લંગોટ વાળાની સેવના કરી અને જેને એમ કહેવાય હાડા ત્રણથી ઈ સાવણની માલપા જેને ઘીના આવેડા ફેર્યા હતા બાપ ઈ મારા બાપ દુદા રાઠોડનો હનુમાન. અહીંયા શનિવારે તારી સેવના કરી અને તે દવાળી લંગોટ લાલ મારો કેસરીયો બની ગયો અને આમાં જો ક્યાંય દુદા રાઠોડના હનુમાનના વિશ્વાસુ બેઠા હોય એના બાળા બેઠા હોય તો એવું જરૂરી નથી કે એનો ભૂવો હોય તો જ એના ખોળિયા આવે. અને કદાચ વન વગડાની માલપા કે કમલેશભાઈ જેવો માણસ અટવાણો હોય અને નાભી કબલમાંથી હાથ કર અહીંયા તણો આકલો કર ને સીતરા તણા તારા ઢીંગલા નો ધોડાવું ને તો મને દસનામીને તાજબ નો કરતો બાબા. હાલ ને મારા દાદા દુદા રાઠોડનો મારો દે વયો ગયો મરી નાથ. પાસવાણાની ભી પડે અને ભાગવા મળે ને એવી દેવની માનતા ન હોય પણ આ જગ્યા માથે આવ્યા હોય કદાચ મારા દાદા કડવાના ખોળાની માલપા તમે બેઠા હોય નાભી કમરથી આકલો મારો અને ભલા માણા કદાચ જો ત્રણ ગામના સીમાડાથી જો કદાચ હાલ્યો ન આવું તો મારા દાદા કડવાના તાજબ ન કરાય બાપ. મારી રાઠોડની મારી વસતી મળી નાગના કરડેલા જ્યારે ઉતરે ભલા મારા નાગનું કવડેલું હોય ને એ 100 મહિના જીવી જાય પણ મારી કંડિયા મારી નાગણી કોઈને અડી ગઈ હોય અને તારો જમણો પગ ઉપડે અને ડાબાને ઉપડવા દઉં તો જગતની માલપા મારી મેલડીની વાતો રહી જાય. પણ મને કોણ જગાડે મને કોણ વહમો વેણ મારે રાઠોડ ને મને કોણ રાઠોડવા વહમો વેણ મારે બા. પણ મને લાવો મને રાઠોડ માં લાવો રે. આટલા મારા હાથ ગામની કદાચ મારી રાઠોડની વસ્તી હોય બાપ અને કદાચ મને રાઠોડની વસ્તીની માલિપા મારા દુદા રાઠોડ દો અને ભલામણા મને કડવા રાઠોડ નો કોઈ દીખિયો બતાવે ને
અને ભલામણા કદાચ પલભરની માલિપા દુઃખને ભાંગીને ભૂકાનો કરી નાખું ને તેથી મને કડવા રાઠોડને દુનિયામાં કોઈ જાણે નહીં બાપ. પણ થોડા પાણીના એ તારા રાઠોડ મારા દાદા માશલા રે. ઓહો મારા બાપ કડવા રાઠોડ, આ તારી રાઠોડની વસ્તી તો થોડા પાણીના માછલા છે બાપ. સમુદ્રની માલિપા કોઈ એક કાગરી ભરી જાય તો સમુદ્ર કોઈ દી સુકાઈ ન જાય. અને હુકડાની માલિપા હારો મોળો બારીઓ નાખી જાય ને હુકડો હંગરી લે. પણ મારા કડવા રાઠોડના હુવા હોય ને બાપ, એને તો હાથ ગામની વસ્તી છે ને બાપ, એ તો એના દીકરા છે. જવા દે. પણ તન શના હે રાયા છમાયા હુડા હે મારા દાદા કડવા હે રાઠોડ હે મારા માવતર. આજ કદાચ મારા દાદા કડવા રાઠોડ જેવું ધર્મ રોતું હોય ને અને એની આંખની માલિપા હુડા આવે ને તેથી મારા રાઠોડનો કોણ ઘણી બનાડ વધારે વધે. રાઠોડની વસ્તી મારા સાનિધ્યની માલિપા બેઠા છે ને પણ ઈ તો હું જોતો તો મારી વસ્તી મારી કેટલીક છે અને શું કરે છે. આ તો બધું હું ઊભું કરું પણ મારા રાઠોડને વિચાર કરવો પડે કે આજ કદાચ મારા દાદા કડવા રાઠોડ એવું આ ખાઈબીમાં ધરમ બેઠું હોય અને સાહેબ હાવજને બકરીને કદાચ એક હારે પાણી પાઈ દઉં ને એની જેમ કદાચ હાથ ગામને ભેગા કરી અને ભલામણા કદાચ ખવાય કેતા પાછો પડું ને તેની મને કડવા રાઠોડને ખોટા બોલો કે છે. રાઠોડને ખોટા બોલો કે છે. પણ બાલો હે તના બલેલા હે તારા રાઠોડ કોઈ ઠર્યા નહીં ઠાઠડીએ. આ માથાની માલિપા ધોળા વાવ થઈ ગયા, બાપણે પડી આવ્યા, હવે આંખે અંધાપો આવ્યો અને કાનમાં મીણહાર આવ્યા. મારા કડવા દાદા વિચાર કરી પણ વરતા લવાય નહીં. મારા કડવા દાદા ઓરતા લવાય નહીં. આ તો જેમ જીવડાના કરમિલિયા જેવા કડવા હોય ને એવી તારી રાઠોડની વસ્તી કડવી છે પણ તારે ઓથડો લાવીને ઊભું રહેવાનો વડાડ નો હોય મારા બાપ. ત્યારે આવી રાઠોડની વસ્તી બેઠી હોય અને મારા કડવા દાદા રિહાઈ જાય ને તેની રાઠોડની વસ્તીને શું કરવું પડે? એ દાદાને મનાવી મોજમાં લાવો રાઠોડ, તમે મનાવી મોજમાં લાવે રે. મનાવી મોજમાં લાવો રાઠોડ, તમે મનાવી મોજમાં લાવો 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 લાવો. છોડ દે દાદા, રવા દે. મનના રોહ તમે મેલો કડવા દાદા, મનના રોહ તમે મેલો કડવા દાદા. છોડવેલ. હે મનની મૂંઝવણ મેલો કડવા દાદા, મનની મૂંઝવણ મેલો કડવા દાદા.